नमस्कार विद्यार्थी मित्रों, लिबर्टी स्कूल ना ऑनलाइन क्लास में स्वागत है। आपणे फरीवार एक नवा चैप्टर साथे चैप्टर नंबर 8 चतुष्कोण नो अभ्यास करवाना छे। तमने ख्याल आवशे विद्यार्थी मित्रों, आपणे दिवाळी पहेला त्रिकोण विषयना चैप्टरो अभ्यास कर्या हता। त्रिकोण विषय माहिती पण मेळवी हती। आजे हवे आपणे चतुष्कोण विषय माहिती मेळवानी थायशे। चतुष्कोण एना नाम परथी आपणे ख्याल आवे, चतुष एटले चार, कोण एटले कोण, चार खूणा होय जेने चतुष्कोण कहेवाय। तो आनी मारे मानू के व्याख्या आपवी होय चतुष्कोण एटले शुं, तो केवी रीते आपीश। तमने खबर छे के चतुष्कोण में चार बिंदु समरेख होवा जोईए। चार माथी चार बिंदु माथी त्रण बिंदु समरेख न हो, चार बिंदु माथी त्रण बिंदु समरेख न हो तेवी बंद आकृति ने चतुष्कोण कहेवाय। अथवा चार बिंदु ने जोड़वाथी एक बंद आकृति बने एने चतुष्कोण कहेवाय। तो आपणे थोड़ी चतुष्कोण विषय माहिती मेळवीशुं। विद्यार्थी मित्रों, चतुष्कोण विषय थोड़ुं आपणे समजीए, कारण के आ चतुष्कोण बेसिक माहिती छे जे आपणे धोरण 10 मां पण जरूरी पड़शे। के चार बिंदु माहिती त्रण बिंदु समरेख न होय तेवी बंद आकृति ने चतुष्कोण कहेवाय। चार बिंदु त्रण बिंदु समरेख न होय तेवी बंद आकृति ने चतुष्कोण कहे। आ तो विद्यार्थी मित्रों चतुष्कोण विषे माहिती आपी, अथवा तमारी व्याख्या बीजा आपवी होय शुं आवी शके के चार बिंदुओने क्रमशः जोड़वाथी बंद आकृति रचाय तेने चतुष्कोण कही शकाय। ए पण लखी लखी शकाय, शुं लखाय के चार बिंदुओने क्रमशः जोड़वाथी बनती बंद आकृति चतुष्कोण कहे छे। चतुष्कोण विद्यार्थी मित्रों, आ तो आपणे चतुष्कोण की वात करी। चतुष एटले के शुं, चार, कोण चतु એટલે કે ચાર, કોણ એટલે કોણ, ચાર ખૂણાઓ હોય એને ચતુષ્કોણ કહે। એક આપણે વિદ્યાર્થી મિત્રો આપણે આ માહિતી સમજવા માટે કોઈ લઈએ, માનો કે ચતુષ્કોણ આ દોરી દીધું છે, એક બિંદુ, બીજો બિંદુ, ત્રીજો બિંદુ અને ચાર, ચાર બિંદુમાંથી ત્રણ બિંદુ કેવા છે અસમરેખ, એક સીધી બીજો અસમરેખ, અસીધી બીજો અસમરેખ, સીધો અસમરેખ, અસમરેખ બિંદુ છે અને આ જે આકૃતિ રચાઈ એને આપણે ચતુષ્કોણ કહી શકાય। તો વિદ્યાર્થી મિત્રો આપણે ચતુષ્કોણના નામ આપી દઈએ। માનો કે આનું નામ આપું છું એ, બી, સી અને ડી। આ એક સરસ મજાની આકૃતિ તૈયાર થઈ એને કહી શકાય ચતુષ્કોણ। ચતુષ્કોણ હોય તો એના વિશે થોડી માહિતી વધારે મેળવી। ચતુષ્કોણમાં કેટલા શિરોબિંદુ હોય, એક, બે, ત્રણ અને ચાર, કયા કયા, એ, બી, સી અને ડી। તો આપણે કહી શકાય
चतुष्कोण में चार शिरोबिंदु हो। अहीं आकृतिमां कया चार शिरोबिंदुओ छे? तो ए बी सी अने डी लखी दईए। ए बी सी अने आ तो शिरोबिंदुनी वात थी। हवे आपणे खूणाओनी वात करीए। अहींया आगळ केटला बे खूणाओ छे? केटला खूणाओ छे तो आपणे ख्याल होवो जोईए। तमने खबर छे कि बे रेखाओथी मध्य वच्चेना अंतर्गत ने आपणे खूणो कहेवाय। मानो के एक आ खूणो जेनु नाम खूणो ए, बीजो आ खूणो जेनु नाम बी, तीजो आ खूणो जेनु नाम सी अने चौथो ऊपरनो जेनु नाम डी। तो आपणे कही शकाय टोटल आपणे केटला खूणाओ मळ्या? तो चार। लखी दईए चतुष्कोण चार खूणाओ होय। खूणो ए, खूणो बी, खूणो सी अने खूणो डी। आ तो वात थई एमना खूणाओनी। हवे आपणने प्रश्न थाय કે એની બાજુઓ કેટલી હોય? તો એની બાજુઓ ચાર હોય। કઈ હોય જોઈ લઈએ। એક બે શિરોબિંદુ જોડવાથી રચાતી બાજુ કહેવાય આ બંનેની બાજુ, જેનું નામ શું? એબી। બીજી બાજુ બીસી, આ પણ એક બાજુ છે। સી અને ડી વચ્ચે જોડવાથી આ પણ એક બાજુ, સીડી। ચોથી બાજુ એ। टोटल कितनी बाजू मणे गणी? एक, बे, त्रण अने चार। आपणने चार बाजू मणे, राइट? तो आपणे कही शकाय के चतुष्कोण ने चार बाजू होय। कई? एक ए बी, બીજી બીસી, ત્રીજી સી અને ચોથી એ। આપણને સાંભળજો, ત્યાંથી ચાર શિરોબિંદુ હોય, ચાર ખૂણાઓ હોય અને ચાર બાજુઓ હોય। આટલા વિશે તમે માહિતી મેળવી લીધી। હવે બીજો તમને ખ્યાલ આવે કે ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો કેટલો? ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો 360 થા। કેમ 360? માનો કે અહીંયા એક વિકર્ણ દોર્યો। કયો વિકર્ણ દોર્યો? એ અને સી ને જોડતો, એનું નામ આપી દો એસી। એક વિકર્ણ દોર્યો। બીજો વિકર્ણ કયો? કે સાહેબ આ બી અને ડી જોડો તો એક બીજો વિકર્ણ બને। આપણે અહીંયા આગળ બે વિકર્ણ બને, એક એસી બીજો બી। આપણે લખી દઈએ ચતુષ્કોણ બે વિકર્ણ બને, કયા? એસી અને બી, રાઈટ? આપણને એટલા સુધી માહિતી મળે। બીજો મગજમાં વિચાર આવ્યો, સાહેબ તમે હમણાં કીધું કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો 360 કેવી રીતે? તો આપણે ચતુષ્કોણ દોર્યો એબીસી, જેના અંદર માનો કે આ એક એસી વિકર્ણ છે। આ જે દેખાય છે એનો આકાર કેવો છે? સાહેબ ત્રિકોણ આકાર। હા, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? 180। બીજો પણ કેટલો? 180। બંનેનો સરવાળો કરો 360। ઓહો સાહેબ, આ તો જબરું છે। તો આપણે કહી શકાય કે ચતુષ્કોણના ચાર ખૂણાઓનો સરવાળો 360 થાય। કયા ચાર ખૂણાઓ? એ, બી, સી અને
જરૂરી છે એ વિશે તમે માણ્યા છો. હવે આપણે આગળ જઈશું. વિદ્યાર્થી મિત્રો, ચતુષ્કોણ તમારા માટે જે મને લાઈન થી સાહેબ, ચતુષ્કોણ એટલે ચાર ખૂણા હોય, ચાર બાજુ હોય એ પાકું છે. તો એના આધારે ચતુષ્કોણના ઘણા બધા પ્રકારો પડી શકે છે, રાઈટ? હા, એ વાત સાચી છે સાહેબ. જો ચતુષ્કોણના ચાર ખૂણાઓ ચાર બાજુઓ હોય તો એના આધારે આપણે ઘણા બધા પ્રકાર પાડીશું. તમે વિગતવાર આપણે ચર્ચા કરીશું, જે આપણે ઓલરેડી 8મા ધોરણમાં શીખી ગયા હશે એનું ફરીવાર રિવાઇઝ કરાવવાનું છે. શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે ચતુષ્કોણના પ્રકારથી. ચતુષ્કોણ પ્રકાર, ચતુષ્કોણના પ્રકારોમાં આપણે પહેલો પ્રકાર લઈએ ચોરસ. ચોરસની શરૂઆત કરીએ. ચોરસ હોય શું, કેવું હોય ચોરસ, એના વિશે આપણે થોડુંક વિગતવાર માહિતી. ચોરસમાં ચારે બાજુઓ સમાન હોય, ચારે ખૂણાઓ પણ સમાન હોય, દરેક ખૂણાઓ પ્રકારનું હોય. તો વિદ્યાર્થી મિત્રો લંબચોરસમાં
શામ સામેની બાજુઓ સમાન હોય અને દરેક ખૂણા 90 અંશના હોય તો આપણે અહીંયા સરસ મજાનો લંબચોરસ દોરી દો જેનું નામ A B C અને D લંબચોરસમાં સામ સામેની બાજુ સમાન એનો મતલબ આ બાજુ સમાન અને બીજી આ બાજુ પણ સમાન તો આપણે લખી શકાય કે લંબચોરસમાં શામ સામેની બાજુ સમાન તો આપણે કહી શકાય લંબચોરસ શામ સામેની બાજુઓ સમાન હોય કઈ બી બાજુઓ સમાન તો આપણે કહી શકાય એ બી ને સંગત કઈ બાજુ સી ડી તો આપણે લખી દઈએ એ બી બરાબર સી અને ત્રીજું બી સી ને સંગત એ ડી તો આપણે લખી દઈએ બી સી બરાબર એ ડી હવે આપણે કહીએ કે લંબચોરસમાં પણ દરેક ખૂણા કાટખૂણા હોય તો આપણે દોરી દઈએ તો આપણે કેવું બધું કહી શકાય કે લંબચોરસમાં દરેક ખૂણા કાટખૂણા હોય કયા ખૂણા તો ખૂણો A ખૂણો B ખૂણો C ખૂણો D આપણે લખી દઈએ ખૂણો A બરાબર ખૂણો B બરાબર C બરાબર ખૂણો D અને દરેક દરેક 90 અંશના વિદ્યાર્થી મિત્રો અહીં ચોરસ છે ચોરસને સમબાજુ ચતુષ્કોણ કહી શકાય કેમ સમ એટલે સમાન બાજુ અને ચોરસ એટલે ચોરસ હોય તો આપણે ચોરસને સમબાજુ ચતુષ્કોણ કહેવાય તો ચોરસને સમબાજુ ચતુષ્કોણ કહે છે તો આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે લંબચોરસ હોય તો એને તો સમબાજુ ન કહી શકાય તો શું કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ સમાન હોય ઓ સાહેબ આપણે આઠમાં ભણતા આવે છે હા આઠમાનું જ રિવાઇઝ થાય છે કેમ કે ધોરણ 9માં પણ આ બધું આવે છે આપણે ઓળખતા તો હોવા જોઈએ તો આપણે એને સમાંતર બાજુ ચતુષ્કોણ કેવો કહી શકાય હા કહી શકાય તો આપણે લખી લઈએ લંબચોરસને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે રાઈટ હવે એક બીજા ચતુષ્કોણની વાત કરીએ જે હવે વિદ્યાર્થી મિત્રો આ બે ચતુષ્કોણની વાત કરી બાકીના ચતુષ્કોણો આપણે આવતા નવા લેક્ચરમાં ભણીશું અને સમલંબ કેવી રીતે દોરી શકાય સમાંતર દોરો કેવી રીતે દોરાય પતંગાકાર દોરો કેવી રીતે દોરાય આ તમામની માહિતી આપણે આવતા લેક્ચરમાં મળીશું થેન્ક યુ આપણે ફરી મળીશું